નમસ્કાર મિત્રો, આ એપિસોડમાં અમે સ્વિંગ ટ્રેડિંગના હેતુ માટે અમીબ્રોકર સોફ્ટવેરમાં કુલ વોલ્યુમ, ડિલિવરી વોલ્યુમ, ઇન્ટ્રાડે વોલ્યુમ અને ડિલિવરી ટકાવારી ડેટા સહિત છેલ્લા એક વર્ષના વ્યક્તિગત સ્ટોક્સ અને સેક્ટર સ્ટોક્સને મેપ કરવા જઈ રહ્યા છીએ. સૌપ્રથમ ઝિપ ફાઇલ ડાઉનલોડ કરો. લિંક વર્ણનમાં છે. એક્સેલ ફાઇલ ખોલો. અહીં અમે સેક્ટરના શેરોની યાદી આપી છે અને નિફ્ટી 500 સ્ટોક નામો ETF સાથે. કુકી શીટ પર જાય. NSE વેબ પેજ પર કોષ્ટકમાં પ્રદર્શિત મહત્તમ ડેટા માત્ર 70 દિવસ માટે છે. તેથી અમે 69 દિવસના અંતરાલ માટે વેબ પેજ URL બનાવીએ છીએ. પ્રથમ, તમારા ડેટા વિશ્લેષણ માટે અહીં સમાપ્તિ તારીખ સંપાદિત કરો. આપમેળે અન્ય અંતરાલ તારીખો બદલાઈ જાય છે. કુકી મેક્રો ચલાવતા પહેલા તમારે તમારા વપરાશકર્તા એજન્ટને મેક્રોમાં ઉમેરવાની જરૂર છે. આ કરવા માટે ક્રોમ બ્રાઉઝર ખોલો અને NSE વેબસાઇટ પર જાઓ. વેબસાઇટ પર ખાલી જગ્યા પર જમણું ક્લિક કરો અને તપાસ વિકલ્પ પસંદ કરો. ડેવલપર ટૂલ્સ વિન્ડોમાં નેટવર્ક ટેબ પર જાઓ અને કોઈપણ લિંક પર જમણું ક્લિક કરો. સંદર્ભ મેનુના અંત સુધી નીચે સ્ક્રોલ કરો અને તમે વપરાશકર્તા એજન્ટ હેડર જોશો. તે હેડરની કિંમતની નકલ કરો. હવે એક્સેલ ડેવલપર ટેબ પર જાઓ અને વિઝ્યુઅલ બેઝિક એડિટર પર ક્લિક કરો. જો તમારી પાસે વિકાસકર્તા ટેબ નથી તો તેને સક્ષમ કરવા માટે આ પગલાં અનુસરો. પગલું 1, ફાઇલ મેનુ પર જાઓ અને વિકલ્પો પર ક્લિક કરો. પગલું 2, કસ્ટમાઇઝ રિબન ટેબ પર જાઓ. પગલું 3, રિબનને કસ્ટમાઇઝ કરો. વિભાગમાં મુખ્ય ટેબ્સ પસંદ કરો. પગલું 4, ડેવલપર ચેકબોક્સ ચેક કરો. ઓકે પર ક્લિક કરો. તે પછી ડેવલપર ટેબ પર જાઓ અને વિઝ્યુઅલ બેઝિક પર ક્લિક કરો. મોડ્યુલ્સ હેઠળ મેન્યુઅલ કુકી મેક્રો પર જાઓ અને વપરાશકર્તા એજન્ટને પેસ્ટ કરો. ડેટા ટેબ પર જાઓ અને પ્રશ્નો અને જોડાણ પર ક્લિક કરો. બધા સ્ટોક NSE ફીડ 1 કનેક્શન પર જમણું ક્લિક કરો અને એડિટ પર ક્લિક કરો. હવે અદ્યતન સંપાદક પર જાઓ અને વપરાશકર્તા એજન્ટને અહીં પેસ્ટ કરો. પૂર્ણ ક્લિક કરો. હવે બંધ કરો અને લોડ કરો પર ક્લિક કરો. કુકી રિફ્રેશ દરમિયાન જો કુકી જનરેટ ન થઈ હોય પછી 12 મિનિટ રાહ જુઓ અને ફરીથી કુકી બટન પર ક્લિક કરો. હવે કુકી જનરેટ થશે. કુકી અપડેટ ભૂલ તે NSE વેબ પેજના બહુવિધ સમયના ઉપયોગને કારણે છે. હવે ઇન્ટરનેટથી કનેક્ટ થાઓ. પછી કૂકીઝ મેળવો મેક્રો બટન પર ક્લિક કરો. એકવાર કૂકીઝ અપડેટ થઈ જાય, ડેટા ટેબ પર જાઓ અને ક્વેરી અને કનેક્શન પર ક્લિક કરો. જો તમને ચોક્કસ સેક્ટર ડેટાની જરૂર હોય તો સંબંધિત કોષ્ટક તાજું કરો. તે પછી તમે જોશો કે 1 વર્ષનો ડેટા તમારી કસ્ટમ તારીખથી શરૂ કરીને તે ક્ષેત્રના તમામ શેરો માટે અપડેટ કરવામાં આવ્યો છે. ટેબલ રિફ્રેશ દરમિયાન જો તમે આ પ્રકારની ભૂલનો સામનો કરો છો પછી 12 મિનિટ રાહ જુઓ. ટેબલ રિફ્રેશ ભૂલ તે NSE વેબ પેજના બહુવિધ સમયના ઉપયોગને કારણે છે. ટેબલ રિફ્રેશ દરમિયાન જો તમે આ પ્રકારની ભૂલનો સામનો કરો છો પછી 12 મિનિટ રાહ જુઓ. ડેટા રિફ્રેશ દરમિયાન જો તમે નોંધ્યું કે કેટલીક પંક્તિઓ લોડ કર્યા પછી તે લાંબો સમય લે છે અને NSE India ની રાહ જોઈ રહ્યું છે પછી રિફ્રેશ રદ કરો અને ફરીથી ગેટ કુકી મેક્રો બટન પર ક્લિક કરો. ટેબલ રિફ્રેશ કર્યા પછી હવે બધી પંક્તિઓ સંપૂર્ણપણે લોડ થવી જોઈએ.
જો તમને કોઈ ચોક્કસ સ્ટોક ડેટા જોઈતો હોય તો બીજી સ્ટોક શીટ પર જાઓ અને સ્ટોક સિમ્બોલ ટાઈપ કરો. NSE વેબસાઇટ મુજબ સ્ટોક ટેબલ તાજું કરો અને તમે તે ચોક્કસ સ્ટોક માટે ડેટા મેળવશો. જો તમે જોશો તો આ પ્રકારની ભૂલનું ચિહ્ન પછી ઇન્ટરનેટથી કનેક્ટ કરો અને 5 મિનિટ રાહ જુઓ. આપોઆપ ભૂલ ચિહ્ન દૂર થશે. એકવાર ડેટા અપડેટ થઈ જાય પછી સંબંધિત શીટ પર જાઓ અને છેલ્લા કોલમ પર નેવિગેટ કરો. ત્યાં તમને એક સંકલિત કોલમ મળશે. તે ડેટાની નકલ કરો. હવે ટેક્સ્ટ ફાઇલ બનાવો અને ડેટા પેસ્ટ કરો. હવે ચાલો અમીબ્રોકરમાં ચાર્ટ લેઆઉટ સેટ કરીએ. અમીબ્રોકર સોફ્ટવેર ખોલો, ફાઇલ વિકલ્પ પર જાઓ અને નવો ડેટાબેઝ પસંદ કરો. તમારી ઈચ્છા મુજબ ડેટાબેઝનું નામ બદલો, પછી બનાવો પર ક્લિક કરો. ડેટા સ્ત્રોતમાં સ્થાનિક ડેટાબેઝ સેટ કરો. પંક્તિઓની સંખ્યામાં 50,000 દાખલ કરો અને દિવસનો અંત પસંદ કરો. ઓકે પર ક્લિક કરો. फाइल विकल्प पर जाओ અને आयात विजार्ड पसंद करो. फाइलें चुने पर क्लिक करें और पहले बनाई गई टेक्स्ट फाइल का चयन करें. ओपन पर क्लिक करें. આગળ ક્લિક કરો અને પછી વધુ કોલમ પર ક્લિક કરો. કોલમ 8 માં ઓક્સ 1, કોલમ 9 માં ઓક્સ 2 અને કોलम 10 માં ओपन इंट पसंद करो. अगला क्लिक करें. यहाँ निशान पर टिक करें और समाप्त पर क्लिक करें. 9 કોલમ 8 માં ઓક્સ 1 એ ડિલિવરી વોલ્યુમનો સંદર્ભ આપે છે. કોલમ 9 માં ઓક્સ 2 ઇન્ટ્રાડે વોલ્યુમનો સંદર્ભ આપે છે અને કોલમ 10 માં ઓપન ઇન્ટ ડિલિવરી ટકાવારીનો સંદર્ભ આપે છે. હવે તમે જોશો કે ડેટા લોડ થયેલ છે. માત્ર વોલ્यूम डेटा दर्शावे छे. अन्य डेटा जोड़ने के लिए डेटाबेस सेटिंग्स पर क्लिक करें. इंट्राडे सेटिंग्स पर क्लिक करें. यहाँ बॉक्स को चेक करें और ओके पर क्लिक करें. चार्ट पर क्लिक करो. मूलभूत चार्ट पर जाओ અને वॉल्यूम पर 3 वक्त क्लिक करो. दूसरे वॉल्यूम चार्ट पर राइट क्लिक करें. एडिट फॉर्मूला पर क्लिक करें. वॉल्यूम का नाम बदलकर डिलीवरी वॉल्यूम करें और वॉल्यूम का नाम बदलकर ऑक्स 1 करें. बार का रंग इच्छानुसार बदलें. ત્રીજા वॉल्यूम चार्ट पर जमणું क्लिक करो. फॉर्म्यूला संपादित करो पर क्लिक करो. वॉल्यूमનું નામ બદલીને ઇન્ટ્રાડે વોલ્યુમ કરો અને વોલ્યુમનું નામ બદલીને ઓક્સ 2 કરો. ઈચ્છા મુજબ બારનો રંગ બદલો. ચોથા વોલ્યુમ ચાર્ટ પર જમણું ક્લિક કરો. ફોર્મ્યુલા સંપાદિત કરો પર ક્લિક કરો. વોલ્યુમનું નામ બદલીને ડિલિવરી ટકાવારી કરો અને વોલ્યુમનું નામ બદલીને ઓપન ઇન્ટ કરો. ઈચ્છા મુજબ બારનો રંગ બદલો. જો તમે વોલ્યુમ બારનો રંગ બદલવા માંગો છો, અહીં જમણું ક્લિક કરો અને પરિમાણો પર ક્લિક કરો. હવે તમારી ઈચ્છા પ્રમાણે રંગ બદલો. જો તમે દરેક ચાર્ટ પર મૂવિંગ એવરેજ લાઇન બનાવવા માંગતા હો તો વર્ણનમાં આપેલ મૂવિંગ એવરેજ ફોર્મ્યુલા પેસ્ટ કરો. જો તમે દરેક ચાર્ટ પર મૂવિંગ એવરેજ લાઇન બનાવવા માંગતા હો તો વર્ણનમાં આપેલ મૂવિંગ એવરેજ ફોર્મ્યુલા પેસ્ટ કરો. स्विंग ट्रेडिंग के अवसरों के लिए यहाँ डेटा का विश्लेषण करें. यदि आप डिलीवरी वॉल्यूम और डिलीवरी प्रतिशत में अचानक वृद्धि देखते हैं तो उस स्टॉक पर आगे का विश्लेषण करें और स्विंग ट्रेडिंग अवसर की पहचान करें. एक्सेल फाइल ने मुफ्त में डाउनलोड करवा माटे वर्णन बॉक्स में चेक करो. अगले एपिसोड में एक्सेल में भाव कॉपी डेटा कैसे आयात करें. हम ATR के लिए 5 दिन की औसत मात्रा, 5 दिन की औसत डिलीवरी मात्रा, 5 दिन की औसत डिलीवरी प्रतिशत और 14 दिन की चलती औसत को देखेंगे. હવે અમે આ વિડિયોના અંત સુધી પહોંચી ગયા છીએ. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય
તો કૃપા કરીને સબસ્ક્રિપ્શન બટન અને બેલ આઇકોન પર ક્લિક કરો. જોવા માટે આભાર.